ओम जय जय नमोस्तु नमोस्तु नमो अरिहंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्जायाणम नमो लोए सवसाहुणम जिननाश मो शरणनु पण भाग्य छेना दिव्यध्वनि श्रवणनुपण भाग्य छेनां तो एसी मंदर अने वीरना ध्वनिनां पड़गा सुनाय मधुरा जीन आगमो पड़गा सुनाय मधुरा जीन आगमो विराजना नु फल अनंत संसार अने आराधना नु फल मोक्ष छे। अनादिकार थी शू कर्यु छे? अनादिकार थी तो के विराधना ज करी छे। शू नथी कर्यु तो के आराधना नथी करी। कोनी आराधना? दक्षाबेन पोताना शुद्धात्मानी आराधना नथी करी। के जेने एक मनुष्य छ ढाळा मां आवे छे ने पहली ज ढाळ मां तास ब्रह्मन की है बहु कथा पे कछु कहू कही मुनि यथा काल अनंत निगोद मंजार बीत्यो एक इंद्रिय तन धार। कयु कई पर्याय मा अनंत काल गतित करो? कई पर्याय मा? एक इंद्रिय पर्याय मा कीधु ने एकेन्द्रिय एटले के निगोद माथी निकळवू बहु दुर्लभ। पंडित टोडल मलजी ए मोक्ष मा प्रकाशक मा चार जीवोनी आयु नी स्थिति बताई छे। चार जीवोना काल बतायेला छे के केटलो काल अधिक थी अधिक ए स्थिति मा रही शके। नित्य तमने खबर छे के निगोदना बे भेद कया? नित्य निगोद अने इतर निगोद। नित्य निगोद एटले के एवी दशा, ए दशा के ज्यांथी निकळ्या नथी पण निकळशे। अने इतर निगोद एटले एवी दशा के ज्यांथी निकळ्या तो छे निगोद माथी एक वार फरी पाछा क्या जता रह्या? फरी पाछा निगोद मां गया। हवे एक ए छे के अहियां इतर निगोद मां रहेवानो मेक्सिमम काळ केटलो? नित्य निगोद मां तो जीव केटलो काळ रही शके? चंपान કેટલો કાળ? અનંત કાળ। પણ ઇતર નિગોદ માટે કાળ આપ્યો છે મેક્સિમમ રે તો કેટલો કાળ? કે છે ઢાઈ પુજગલ પરાવર્તન। પરાવર્તનના અનંતવા ભાગમાં અનંત સાગર આવી જાય। શું કીધું? પાછું કહું છું, એક પરાવર્તન, પાંચ પરાવર્તન ખબર છે ને, પાંચ પરાવર્તન, એનો એક પરાવર્તન કેટલું મોટું છે? એક પરાવર્તનનો અનંતવા ભાગમાં કેટલા સાગર? અનંત સાગર। વિચાર કરો કે એક પરાવર્તન એટલે કેટલો લાંબો કાળ। એક સાગર જ નથી પચતું। ઓલો ગડ્ડો યાદ છે ને? ગડ્ડો યાદ છે? ગડ્ડા
કહ્યું છું ને આપણે બે વર્ષ પહેલા કહ્યું હશે પંડિત શ્રી નિલેશભાઈજી સાથે પણ તમે, હને બોલું આખું ગડ્ડાનું આવે છે ને કે એક સાગરનું માપદંડ કેમ કરાય, ખ્યાલ આવે છે? અહીંયા કે છે એક સાગર આટલું મોટું છે અને વિચાર તો કરો એક પરાવર્તન કેટલું મોટું, અને અહીંયા કેટલું કીધું ઇતર નિગોળનો કાળ ગયો ઇતર નિગોળમાં, અને મેક્સિમમ રહેશે તો કેટલો કાળ? ઢાઈ પૂજગલ પરાવર્તન કદાચ ત્યાંથી નીકળ્યો અને એક ઇન્દ્રિયમાં રખડ્યો. એક ઇન્દ્રિય એટલે કઈ? બીજી પર્યાય કઈ આવશે એમાં? જલકાય, પૃથ્વીકાય, અગ્નિકાય, વાયુકાય. આ બધામાં રખડ છે. તો પંડિતજીએ કીધું છે અને કેવડી ભગવાનના ધ્યાનમાં આવ્યું છે કે કેટલો કાળ રખડ છે? તો કે અસંખ્યાત કલ્પ કાળ. શું કીધું સીમીબેન? આજે તો ઊંઘ જ નહીં આવે. કેટલું કીધું? અસંખ્યાત કલ્પ કાળ. અને કીધું કે એ નિગોદ માંથી નીકળે, નિગોદ ઇતર નિગોદ અને એક ઇન્દ્રિયોનો કાળ બંના, નિગોદ એટલે કે ઇતર નિગોદ અને એક ઇન્દ્રિય બેવ મળીને, એટલે હવે કે આમાંથી આમાં બેવ પર્યાયમાં રખડશે તો કેટલો કાળ, મેક્સિમમ કેટલો કાળ દીપાવે? અસંખ્યાત પૂતગલ પરાવર્તન. કેટલા? અસંખ્યાત પૂતગલ પરાવર્તન. આ કેટલો લાંબો કાળ છે વિચાર કરો. હજી તો આ એક ઇન્દ્રિય છે, હજી ના બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં. કારણ કે બે ત્રણ ચાર તો શેમાં આવશે? એ તો શેમાં આવશે? બોલો જયશીભાઈ, શેમાં આવશે? ત્રસમાં આવશે. સમજાય છે? હજી તો આમાં જ રખડ્યા કરે છે અનાધિકારથી. ત્રસ પર્યાય નો કાળ તો બહુ ઓછો છે આ બધાની સામે. શું કીધું? 2000 સાગર કુછ અધિક સમય. કુછ ભી નહીં હૈ. યે તો પરાવર્તન, ઢાઈ પૂતગલ પરાવર્તન, અસંખ્યાત તો કલ્પકાળ, અસંખ્યાત પૂતગલ પરાવર્તન. અને 2000 સાગર કુછ અધિક સમય એટલે એ જીવ બધા કરશે એવું જરૂરી નથી. આ નીકળ્યો નિગોદમાંથી નીકળ્યો. અને ઓલું ગુડ નાઇટ હોય ને, ગુડ નાઇટ ત્યાં ઓલો બેઠો અને કોઈ ઓલી સ્વિચ દબાવી, સમજાય છે ને? એ આયુષ પૂરું થયું તો પાછો ક્યાં ફેંકાઈ ગયો? બોલો નિગોદમાં. એ ખાલી અંતર મુહૂર્ત માટે એને ત્રસ પર્યાય મળી અને ફરી પાછો નિગોદમાં ચાલ્યો. સમજાય છે? કેટલી દુર્લભતાથી આપણને આ ત્રસ પર્યાય મળી છે. કે છે ને ત્રસ પર્યાય એટલે કે 2, 3, 4 અને 5 સુરભીબેન. ત્રસ પર્યાયમાં કેટલા જીવ આવશે? 2, 3, 4 અને 5. સુજલબેન ખ્યાલ આવે છે? આ બધા જીવો ક્યાં આવશે? ત્રસ પર્યાયમાં આવશે. આવે છે ને? દુર્લભ લહીજો ચિંતામણી. અને આ ચિંતામણી રત્ન જેવું છે. બે ઇન્દ્રિય મળવું એ ચિંતામણી રત્ન જેવું છે. અને આપણે આ મનુષ્ય ભાવ કેમ વેડફી નાખશું બધા? આ 5 ઇંદ્રના વિષય કસાઈમાં આ મનુષ્ય ભાવ ક્યાં ખતમ થઈ જશે? તો કે છે ખબર નહીં પડે. ઓલું આવે છે ને, કોઈ વ્યક્તિ નદી કિનારે બેઠો હોય અને ખબર નથી એના હાથમાં રત્ન છે, રત્ન. અને શું સમજ્યો છે રત્નને? શું સમજ્યો છે? પથ્થર સમજે છે. અને પથરાને શું કરે છે? રત્નને શું કરે છે? પથ્થર સમજીને ભેટી દે છે. આ બહુ આપણા જીવનને સીમિત કરવા જેવું છે. હને ખ્યાલ છે ને? કેટલો સ્વાધ્યાય જોશે. કે છે ને ગુરુદેવ, એટલે તો કે છે દિવસના કેટલા કલાક? 4-6 કલાક. આ ઉપલબ્ધ રૂચિથી થાય એમ નથી. શું કીધું? આની માટે કેવી રૂચિ જોશે? બોલો આની માટે કેવી રૂચિ જોશે? તીક્ષ્ણ રૂચિ, તીવ્ર રૂચિ. મને મારો આત્મા જ જોવે છે, મને બીજું કાંઈ નથી જોતું. પુણ્યનો ઉદય નહીં હોય તો, માન નહીં મળે તો, સમજાય છે ને? અનુકૂળતા નહીં હોય તો, બોલો અમિતાની ચલેગા? પર કિસકે બિના નહીં ચલેગા? કોના વગર નહીં ચાલે? મને મારા આત્મા વગર નહીં ચાલે. સમજાય છે ને? કે છે ને ગુરુદેવ, એક કોર ગામ અને એક કોર રામ, બીજું કાંઈ નહીં. કારણ કે આ ભાવ તો મને મારી માટે આપો છે બસ. દુર્લભતા ખ્યાલ આવી છે ને? દુર્લભતા કેટલી, કેવી મહિમા આવી જાય છે 12માં. કોઈને કરોડ રૂપિયા, એટલે કોઈને ઓલા હોય ને પેકેજીસ, સારી સારી જોબ મળે તો શું થાય? બહુ ખુશ થાય.
કારણ કે અમને તો 1 લાખનું પેકેજ છે. કેટલાનું પેકેજ? ખબર છે શું થઈ ગયા? પેક થઈ ગયા. પેકેજ મળ્યું, પણ કેવા થઈ ગયા? પેક થઈ ગયા. સમજાય છે ને? અને આ ગયો, આ મનુષ્ય બહુ ગયો આમનામ. અને ગુરુદેવ કે ને કે ઓલા આખા દિવસના શું હોય, થાકેલા હોય, અને માંડ પછી શું મળે, એકાદ કલાક મળે કઈ સાંભળવા ધર્મનું, અને પછી ક્યાં જાય? ક્યાં જાય કે ને ગુરુદેવ? કુ ગુરુ લૂંટી લે. શું લૂંટી લે? કુ ગુરુ લૂંટી લે. આ તત્વ, આ વાત તો મળવી કેટલી દુર્લભ છે. ત્યાં ઓલા કુગુરુ કહી દે કે આટલા વ્રત કરી લેજો, આટલા ઉપવાસ કરી લેજો. સમજાય છે ને? એટલે આ સાચા દેવશાસ્ત્ર ગુરુ, આ સર્વજ્ઞ ભગવાનની વાણી અને ગુરુદેવ મળવા. શું કીધું? આપણને આ તીર્થંકરનું દળ મળી ગયું છે. કોઈ સાધારણ જીવ નથી. સમજાય છે કે નહીં? અને કારણ કે આટલા આપણને શું ખબર પડે? ખાલી આચાર્ય તો બધા લખી ગયા, પણ આ આચાર્ય શું કહેવા માંગે છે એ આપણને સમજાવવા વાળા ગુરુદેવ ના હોત તો આપણે કેવી રીતે સમજે? સમજાય છે કે નહીં? ગુરુદેવનું એક પ્રવચન સવારનું, એ શું છે આપણી માટે? બોલો, ગુરુદેવનું એક પ્રવચન આપણી માટે ટોનિક છે. એક પ્રવચન સાંભળી લો તો આખો દિવસ આપણું શું જશે, કેવું જશે ખબર છે? એના ચિંતનમાં જશે. જોજો, તમે જોજો, એકવાર એક કમ્પેર કરજો કે દિવસમાં જે દિવસે આપણે ગુરુદેવનું પ્રવચન નહીં સાંભળ્યું હોય અને જે દિવસે આપણે સાંભળશું, એ બંને દિવસેના પરિણામોમાં અંતર જોજો. એટલે આપણી માટે ગુરુદેવનું પ્રવચન બહુ ઇમ્પોર્ટન્ટ છે. ચાર પડખાથી આપણને ગુરુદેવ શું કરાવે છે? આપણને દ્રઢ કરાવે છે. અને પહેલા બે ગુણસ્થાનની વાત થઈ, પહેલા બે, કેટલા તો ભાવ કેવા જતા રહ્યા, કેટલા તો ભાવ અપર્યાપ્તના જતા રહ્યા. અપર્યાપ્ત કેવા? એટલે કેવા ખબર છે? પર્યાપ્તના બે ભેદ. પર્યાપ્તિના કેટલા ભેદ? બે. અને પર્યાપ્ત અને અપર્યાપ્ત. પર્યાપ્તિના કેટલા ભેદ? પર્યાપ્ત અને અપર્યાપ્ત. હવે તમે કહેશો પર્યાપ્ત એટલે શું? આ કઈ નથી સમજાતું. પર્યાપ્તિ એટલે શું? આજે આ શરીર બનવા માટે જે પુદ્ગલ પરમાણુઓને ગ્રહણ કરે છે ને, આ શરીરની રચના માટે, તો એ કોણ ગ્રહણ કરે છે ખબર છે? હને એ આત્મા, આત્મા, આત્મા પાસેથી શક્તિ છે કે શું કરી શકે છે? આ પુદ્ગલ પરમાણુઓને ગ્રહણ કરવાની શક્તિ એ આત્માની છે, અને શક્તિનું નામ છે પર્યાપ્તિ. શું કીધું? એ શક્તિનું નામ શું છે રીતાંડી? પર્યાપ્તિ. કેટલી પર્યાપ્તિ હોય? તો કે 6 પર્યાપ્તિ હોય. સૌથી પહેલી કઈ? આહાર પર્યાપ્તિ. બીજી કઈ? બીજી કઈ? શરીર પર્યાપ્તિ. બહુ સરસ રમીતાજી. ત્રીજી કઈ? ઇન્દ્રિય પર્યાપ્તિ. ચોથી કઈ? શ્વાસોશ્વાસ. પાંચમી કઈ? સરોજાજી, ભાષા પર્યાપ્તિ. અને છઠ્ઠી કઈ? મનો પર્યાપ્તિ, મન પર્યાપ્તિ. આ 6 પર્યાપ્તિ હોય. આ 6 પર્યાપ્તિને પૂર્ણ કરવા માટે આત્માની જે શક્તિ છે પુદ્ગલ પરમાણુને ગ્રહણ કરવાની, એ શક્તિનું નામ પર્યાપ્તિ છે વિદુએ. બરાબર? હવે અહીંયા કહે છે પર્યાપ્તિ એટલે શું? એના પર્યાપ્તિના બે ભેદ પાડ્યા ને, પર્યાપ્ત અને અપર્યાપ્ત. અપર્યાપ્તના પણ બે ભેદ પડશે. બે ભેદ એક ચાર્ટ બનાવી લેજો. અપર્યાપ્તિના બે ભેદ, નિવૃત્ત અપર્યાપ્ત અને લબ્ધ અપર્યાપ્ત. કેટલા ભેદ? સિમીબેન બોલશો? સિમીબેન ક્યાં છે? હા, નિવૃત્ત. હા બરાબર છે, બોલો. નિવૃત્ત અપર્યાપ્ત અને લબ્ધ અપર્યાપ્ત. નિવૃત્ત અપર્યાપ્ત એટલે શું? એને તો પર્યાપ્ત નામ કર્મનો જ ઉદય છે, એટલે કે એની પર્યાપ્તિ પૂર્ણ થવાની છે. તો પછી એને અપર્યાપ્ત કેમ કીધો? એ જીવને અપર્યાપ્ત કેમ કીધો? તો અહીંયા કહે છે કે 6 પર્યાપ્તિ હોય ને, એમાંની હજી પહેલી પર્યાપ્તિ પૂરી નથી થઈ, ત્યાં સુધીના જીવોને નિવૃત્ત અપર્યાપ્ત કહેવાય છે. એની શું થવાની છે? બધી પર્યાપ્તિ પૂર્ણ થવાની છે. પણ જ્યાં સુધી અહીંયા કહે છે કે પહેલી પર્યાપ્તિ પૂર્ણ નથી થઈ, ત્યાં સુધી જીવને શું કહેવાશે? નિવૃત્ત અપર્યાપ્ત કહેવાય છે.
બરાબર આટલું થયું. આ લબ્ધ અપર્યાપ્ત શું છે? લબ્ધ અપર્યાપ્ત, લબ્ધ અપર્યાપ્ત એવા જીવો છે, એવા જીવો છે કે જેની હજી એક પણ પર્યાપ્તિ પૂરી નથી થઈ, એની પહેલા જ મરણને પ્રાપ્ત થઈ જાય છે. શું કીધું પાછું? જેની એક પણ પર્યાપ્તિ પૂરી નથી થઈ એની પહેલા જ ઇન્દિરાંતિ શું થઈ જાય છે? મરણ થઈ જાય છે. એ જીવોને કહેવાય છે લબ્ધ અપર્યાપ્ત જીવ. બે જીવો થયા, બે જીવો કયા કયા? નિવૃત્ત અપર્યાપ્ત અને ઇન્દુઆંટી લબ્ધ અપર્યાપ્ત. સમજાય છે? નિવૃત્ત પર્યાપ્તમાં શું કીધું? એને કયા કર્મનો ઉદય છે? પર્યાપ્ત ધીમી બેન કયા કર્મનો ઉદય? જયા આંટી, હા, એને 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 પર્યાપ્ત નામ કર્મનો જ ઉદય છે, કારણ કે એની પર્યાપ્તિ પૂરી થવાની છે. પણ એને અપર્યાપ્ત કેમ કીધો? કેમ કીધો? કેમ કીધો અજીન? કારણ કે અજીન એક જ પર્યાપ્ત પૂરી પૂરી નથી થઈ. પૂરી થશે અજીન, જ્યાં સુધી પહેલી નથી પૂરી થઈ ત્યાં સુધી મનનાં તે શું કહેવાશે? નિવૃત્ત અપર્યાપ્ત. લબ્ધ પર્યાપ્ત તો એવો જીવ છે કે જેની એક પૂરી થાય એની પહેલા જ મરણને પ્રાપ્ત થાય, એવા લબ્ધ અપર્યાપ્ત જીવ. આવા લબ્ધ અપર્યાપ્તના ભવ આપણે બધાએ આ સ્વભાવની વિરાજના કરી અનંતવાર ધારણ કર્યા છે. સમજાય છે કે? સમૂર્ચન બની ગયા, સમૂર્ચન જીવો. કેટલા તો ભવ આપણા સમૂર્ચન સમૂર્ચન પર્યાયોમાં થયા છે. કે છે ને, એવો કોઈ ભવ, એવો કોઈ ભવ નથી કે આપણે ધારણ નહીં કર્યો હોય. અરે એક એક ભવ આપણે કેટલી વાર ધારણ કર્યા છે બોલો. હવે હવે સંસારમાં રખડવું નથી. અબ તો ગતિઓ મેં નાહી રૂલેંગે નિજાનંદ પાન કરેંગે. અબ તો ભવ ભવ કા નાશ કરેંગે નિજાનંદ પાન કરેંગે. ટોડલમલ જે લખ્યું છે ને મોક્ષમાં પ્રકાશકમાં, આ જીવ વર્તમાનમાં સ્વાધ્યાયમાં કેમ લાગે છે? કેમ આપણે બધા આ સ્વાધ્યાયમાં લાગેલા છે બોલો? ખબર છે, એના બે કારણ કીધા છે પંડિતજીએ. બે કારણ, એક તો પૂર્વના સંસ્કાર લઈને આવ્યો છે. શું લઈને આવ્યો છે? પૂર્વના સંસ્કાર. અને ભવિષ્યમાં શું થવાનું છે? ભવિષ્યમાં એ જીવનું ભલું થવાનું છે. એટલે એ જીવ વર્તમાનમાં ક્યાં લાગ્યો છે કલ્પાબેન? ક્યાં લાગ્યો છે? સ્વાધ્યાયમાં લાગ્યો છે. કોને ગમશે આ વાત સાંભળવી? કોણ આવશે મંદિર રોજ? કોણ સ્વાધ્યાયમાં લાગશે કે જે જીવનું ભવિષ્યમાં શું થવાનું છે? ભલું થવાનું છે. જેની ભલી હોનાર છે એ જ જીવ આમાં લાગશે. અને એ જ જીવ તીવ્ર પુરુષાર્થ કરીને શું કરી લેશે? તો કે પોતાનું કામ કરી લેશે. સમજાય છે ને? અને અહીંયા આવી જાઓ ત્રીજા ગુણસ્થાન ઉપર. શરીરનો કોઈ ભરોસો કે છે ને, બધું બદલાઈ ગયું. શું બદલાયું? અને આપણે ન જોયેલા હમણાં યંગસ્ટર્સ આજકાલના, આ શેમ્પુ ન ફાવે તો શું બદલી નાખે? શેમ્પુ બદલી નાખે. પિમ્પલ્સ થાય તો શું બદલી નાખે? ફેસ વોશ બદલી નાખે. પણ શું ના બદલાયું? શું ના બદલાયું? એક પિમ્પલ થાય ને તો બહુ ટેન્શન થઈ જાય. કેટલાય ડોક્ટર પાસે જઈ આવે. સમજાય છે ને? પણ શું ના બદલાયું બોલો? શું ના બદલાયું? ગુણસ્થાન ના બદલાયું. બધું બદલાઈ ગયું. મોબાઈલો બદલાઈ ગયા. કાલે જ કોઈ કીધું તો અમારો આઈફોન. બધું બદલાઈ ગયું. મોબાઈલે બદલાઈ જાય, બધું બદલાઈ જાય. હને બધું એટલે પરફ્યુમે બદલાઈ જાય. પરફ્યુમ તો યુઝ જ ન કરીએ આપણે બધા. ઓલા લિપસ્ટિક ને બધું તો આપણે યુઝ જ નથી કરતા, કારણ કે એમાં તો ત્રણ જીવોની હિંસાનો શું થાય છે? ઘાત થાય છે. તીવ્ર પાપ છે. એક આત્માર્થીને આવા પરિણામ હોય જ નહીં. કઈ સુગંધ અને શું દુર્ગંધ. બધું આજે બપોરના ચાલ્યું ને અલિંગરના બોલ, બધું જ્ઞાનનું, જ્ઞાનનું ગિને છે ભાઈ. સમજાય છે ને? અરે મારા જ્ઞાનની તાકાત કેવી હને? આ મારા જ્ઞાનની તાકાત તો લોકા લોકને કોળિયો કરી નાખે બોલો કલ્પાબેન. હા, એવી મારા એક સમયના જ્ઞાનની પર્યાયની તાકાત. અહીંયા આવી જાઓ ત્રીજા ગુણસ્થાન ઉપર. શું કહે છે? આવે છે ને, મને ચાર લાઈન યાદ આવે છે કૃપાળુ દેવની. બાર ભાવના બહુ સુંદર રચના છે.
शरीरमाव्यादि प्रत्यक्षताय एको हि अन्ये लयिनाशकाय ए भोगवे ए स्व आत्म पोते सुकिदु पची सुचे એટલે એ એ જે શરીરમાં વ્યાધિ થાય છે અને શરીરમાં કોઈ રોગ આવે છે તો એ રોગ એ દુઃખને કોઈ અન્ય જીવ ભોગવી શકતું નથી. કોઈ આવી આવું આવશે ને આવા રોગ બોલો અને ઘર કુટુંબીજનો બધા શું કરી શકશે, શું કરી શકશે, બધા ઉભા રહીને જોશે પણ આપણું દુઃખ લઈ શકે ના લઈ શકે. અહીંયા કે છે એની પહેલા હું શું કરી લઉં બોલો, પોતાનું કામ કરી લઉં કે એવા રોગ ની વચ્ચે પણ એવા ઉદય ની વચ્ચે પણ મને શું રે, તો કે ક્ષમતા ને શાંતિ રે, પરિણામ ના બગડે, કારણ કે પરિણામ બગડે તો ગતિ બગડ્યા વગર રહેશે. સમજાય છે ને? અહીંયા આવી જાઓ ત્રીજા ગુણસ્થાન ઉપર. સૌથી પહેલું જો પરિભાષા વાત કહી, આપણી માટે હવે આ ઈઝી થઈ જશે કારણ કે આપણે કાલે એક ડાયગ્રામ કર્યો હતો ને, કે યાદ છે કે ભૂલી ગયા? એવું ન થાય આગે આગે પાંચ વાર પીછે પીછે, કારણ કે આપણે જવાનું છે. આપણે ક્યાં સુધી જવાનું છે ખબર? આપણે આ 15 દિવસમાં તમને બધા આપણે બધા સિદ્ધાલયમાં બિરાજમાન થઈ જશે. કારણ કે આપણે ચાલુ કરી હતી નિગોઠી યાત્રા અને આપણે ક્યાં સુધી પહોંચવાનું છે? સિદ્ધાલય સુધી. અને જેને સિદ્ધાલય સુધી પહોંચવું હશે એ બધા આવશે. સમજાય છે ને? અહીંયા શું કીધું? ત્રીજા ગુણસ્થાન પર આવી ગયા. આ ગુણસ્થાન ક્યારે આવશે? મનનાથી ચડતા વખતે કે પડતા વખતે? પડતા વખતે. પરિભાષા વાંચીએ, બહુ ઈઝી છે. જુઓ, સમ્યક મિથ્યાત્વ નામક દર્શન મોની કર્મ કે ઉદય કે સમય મેં અર્થાત નિમિત્ત સે ગુણ મિશ્રિત દહી કે સ્વાદ કે સમાન હોને વાલે જાત્યાંતર પરિણામ કો સમ્યક મિથ્યાત્વ ગુણસ્થાન કહેતે હૈ. કોણ સે કર્મ કે ઉદય? કોણ સા કર્મ કા ઉદય? નહીં નહીં, હા દર્શન મોની બહુ બઢિયા, પર દર્શન મોની મેં ભી કોણ સા ભેદ? બહુ બઢિયા, સમ્યક મિથ્યાત્વ કર્મ નો ઉદય. કાલે વાત કરી છે ને, કાલે વાત શીના બેન કાલે વાત કરી છે ને, સમ્યક મિથ્યાત્વ કર્મ નો ઉદય આવ્યો તો સીધો કયા ગુણસ્થાન માં જશે? કયામાં? ત્રીજામાં. ત્રીજામાં જશે ને. અનંત અનુબંધી ક્રોધમાન માયા લોભ માંથી કોઈ નો આવ્યો તો ક્યાં જશે? વેરી ગુડ. બીજામાં મિથ્યાત્વ નો ઉદય આવ્યો તો ક્યાં જશે? પહેલામાં. હવે કયું રહ્યું? સમ્યક્ત પ્રકૃતિનો ઉદય આવશે તો એ આપણે કાલે જોશું, હમણાં નહીં કહેતા. ચાલો આગળ જઈએ. હવે અહીંયા શું કહે છે? દહી મિશ્રિત, ગુડ મિશ્રિત દહી. જો અહીંયા કાલે ઉદાહરણ આપ્યું હતું ને, ઓલો વ્યક્તિ પડે છે પર્વત પરથી અને લટકેલો વ્યક્તિ છે એ સાસાદન ગુણ હતા. અહીંયા આચાર્ય દેવે ઉદાહરણ આપ્યું દહી, ગુડ મિશ્રિત દહી. શ્રીખંડ ખાઈએ છીએ ને, શ્રીખંડ કેવો સ્વાદ હોય, ખાટો મીઠો, એવા આ પરિણામ છે. આપણને ત્યાં કેવા પરિણામ થતા હશે? અને મિથ્યાત્વ અને સમ્યક મિથ્યાત્વ નામ જ એવું છે ને, મિશ્ર. તમે કહેશો બંને હોય તો કે હા, બંને પ્રકારના પરિણામ છે અહીંયા. હવે કહેશો આ કેવા હોય તો કે આપણા જ્ઞાન નો વિષય નથી, આ પરિણામ કેવળ જ્ઞાન નો વિષય છે. કેવડી ગમ્ય છે. એટલે અહીંયા શું કીધું ખબર? જો શબ્દ લખ્યો છે જાત્યાંતર પરિણામ. શું કીધું? જાત્યાંતર પરિણામ એટલે અલગ જાતિના પરિણામ છે. આવા પરિણામને સમ્યક મિથ્યાત્વ ગુણસ્થાન કહેવાય છે. હવે આગળ જે શ્રદ્ધા અપેક્ષા, શું કીધું? હવે શ્રદ્ધા અપેક્ષા જુઓ. શ્રદ્ધા ગુણ કેવું? અહીંયા ત્રીજામાં આપણે વાત કરી હતી, પહેલું બીજું ત્રીજું શ્રદ્ધા મિથ્યા અને ચારિત્ર પણ બરાબર. શ્રદ્ધા મિથ્યા, ચારિત્ર પણ મિથ્યા. ખ્યાલ આવે છે? શ્રદ્ધા મિથ્યા અને ચારિત્ર પણ કેવું છે? મિથ્યા છે. મો છે ને મિથ્યાત્વ, એને જીનાગમમાં ત્રણ ઉપમા આપી છે. મિથ્યાત્વને કેટલી ઉપમા? બીજી પણ આપી હશે પણ ત્રણ ખ્યાલ આવે છે. એક તો મો ને મદિરા પાનની ઉપમા આપવામાં આવી છે. કોઈ જીવ મદિરા પાન કરેલો હોય બોલો અને ઘરે આવે છે તો એનો કોઈ વિવેક હોય છે? વિવેક એ માતાને શું સમજે છે? પત્ની. અને પત્નીને શું સમજે છે? એવો આ મો મદિરા પાન કરેલો વ્યક્તિ છે, એને કોઈ સૂઝબૂઝ નથી.
આ બધામાં સુખ બુદ્ધિના શરીરને પોતાનું માનીને બેઠો. બીજી ઉપમા આપી અંધકારની. અંધકાર, અંધકારમાં કોઈ વસ્તુ ના દેખાય એમાં મિથ્યાત્વ આ અજ્ઞાનના પરિણામમાં એને સત વસ્તુના દર્શન થતા નથી. બધું બહારમાં જ ગમે છે, સમજાય છે ને? અહીંયા કહે છે ને કે પુણ્યનો આપણે ન હોય કે લૌકિકમાં પણ આપણી આવક આવતી હોય, આવક એ આવક આવવાનું બંધ થઈ જાય અને ખર્ચો વધારે થવા માંડે તો શું થાય? શું થઈ જાય? એક સમય શું થાય? પૈસા ખતમ થઈ જાય હે ને? એમ અહીંયા કહે છે, એમ અહીંયા કહે છે આ પુણ્યનો ઉદય છે અને આ જીવ સત્માર્ગમાં નથી લાગતો અને બહારના પાંચના વિષય કસાયમાં રચ્યો પચ્યો છે તો એક સમય એવું થશે. શું થઈ જશે બોલો? પુણ્યનો સ્ટોક ખતમ થઈ જશે અને પાપનો સ્ટોક વધી જશે અને એના ફળમાં ક્યાં જવાના છે? તો કે નરક અને નિગોજ. આવી જાઓ ત્રીજી ઉપમા. ત્રીજી ઉપમા આપી છે કૃપાળુ દેવે. ક્યાં આપી છે તમને ખબર છે? અપૂર્વ અવસરમાં સ્વયંભૂ રમણ સમુદ્રની ઉપમા આપી છે મોને. સ્વયંભૂ રમણ સમુદ્ર સૌથી મોટો સમુદ્ર છે, ખ્યાલ આવે છે ને? અહીંયાથી આખા અખોલું જે જમ્મુ દ્વીપ છે ને વચ્ચેનું ભરણ આપે, શું કહેવાય, મધ્યલોક. તો મધ્યલોકમાં કેટલા દ્વીપ ને કેટલા સમુદ્ર છે? અસંખ્યાત દ્વીપ અને અસંખ્યાત સમુદ્ર. તમને ખબર છે સ્વયંભૂ રમણ સમુદ્ર કેટલો મોટો છે? એના આગળના જેટલા દ્વીપ અને સમુદ્ર છે ને એ બધાને જે તમે ટોટલ મારશો ને, ટોટલ એટલા વિસ્તાર વાળો ખાલી એક સ્વયંભૂ રમણ સમુદ્ર છે. શું કીધું? આગળના બધા દ્વીપ સમુદ્ર ને ટોટલ મારો એટલો મોટો ખાલી શું છે? સ્વયંભૂ રમણ સમુદ્ર. એવો આ અનાદિકાળથી આ મો, સમજાય છે ને? અચ્છા, મો ને નાશ કરવામાં કેટલો કાળ લાગશે? અનંત કાળ લાગશે ને? છે અનાદિકાળનો, પણ નાશ થતા કેટલી વાર? એક સમયમાં નષ્ટ થઈ જશે. કે છે ને પુણ્યમાં ધર્મ બુદ્ધિ કરવી એ મોટામાં મોટી ભૂલ છે, અટકી જાય છે જીવ. કે છે ને પાપ કરતા પણ ખતરનાક શું છે સરોજબેન? પાપ કરતા પણ બોલો. પાપ તો બધાને છોડવું હોય પણ પુણ્ય શું લાગે આપણને? હને સારું લાગે ને? થોડા વાળા શુભ ભાવ થઈ જાય હને? જો આ ઊંચા આપણો માર્ગ ઉપર ચડવાનો છે હને હને, અહીંયા કે છે થોડા વાળા બે પ્રવચન સાંભળી લઈએ તો શું થઈ જાય? ખુશ થઈ જાય ને? એકદમ થઈ ગયો આજનો કોટા, ટુડે ડન, નાવ ટુમોરો. સમજાય છે ને? આવી રીતે આપણે કેટલો સમય આમ કરતા રહીએ છે, ખરે ખ્યાલ આવે છે ને? આજે ને પુણ્ય પાપ આખો અધિકાર અલગ લખાયો સમયસારમાં, વિચાર કરો. આજે ચાંડાલ, ચાંડાલની ના પુત્ર, બે પુત્રનું ઉદાહરણ આવે છે ને? એક કોના ઘરે ઉછર્યો? બ્રાહ્મણના ઘરે. અને એક કોના ઘરે ઉછર્યો? ચાંડાલની ના ઘરે. બ્રાહ્મણના ઘરે જો ઉછર્યો તો એનું એનું ભોજન ને બધું કેવું? શુદ્ધ સાત્વિક. અને ચાંડાલની ના ઘરે ઉછર્યો એ તો શું કરે છે? મદિરા પાન માંસ આદિ બધું ખાય છે ને? પણ અહીંયા એમ કહે છે કે એ જે ઓલો બ્રાહ્મણના ઘરે ઉછર્યો અને ચાંડાલની ના ઘરે છે, બંને પુત્ર છે કોના? સમજાય છે? બંને પુત્ર તો છે ઓલી ચાંડાલની ના જ હને. અને આપણે શું કરીએ છીએ? બેમાં ભેદ પાડીએ છીએ હને. એ બંને પુત્રના લોહી, લોહીમાં કોણ છે બોલો? કોનું લોહી છે? ચાંડાલની નું લોહી છે. એમ આપણે કોનામાં અંતર પાડીએ છીએ ખબર છે? શુભ અને અશુભ, અશુભ ખરાબ અને શુભ, સમજાય છે? મીઠાશ આવી જાય છે, મીઠાશ. આમાં અહીંયા કે છે અભિપ્રાયમાં તો બંને કેવા છે? સમાન છે. પણ સાંભળજો એક પોઈન્ટ ખ્યાલ આવ્યો કે અભિપ્રાયમાં તો સમાન છે પણ બેઉ સમાન રૂપે હમણાં ત્યાગવા યોગ્ય નથી. પોઈન્ટ સમજો. એમ કહીશું સમાન છે એટલે બસ હવે પતી ગયું. હવે કહીશું ને પુણ્ય ઇઝ ઇક્વલ ટુ પાપ, તો પછી હવે કઈ સવારના પૂજામાં આવવાની? સમજાય છે? એમ એમ કેવા માંગે છે? એમ કેવા માંગે છે? અહીંયા કે છે શ્રદ્ધામાં બેઉ સમાન પણ પ્રવૃત્તિમાં પરિણામમાં, સમજાય છે ને? અને કોણ કોને ત્યાગવા યોગ્ય છે? પાપ ને પુણ્ય ને નહીં. શું કહી દીધું હને? અગર હમણાં જ આપણે પાપ ને પુણ્ય ને પણ ત્યાગી દેશું ને તો આપણે ક્યાં જશું ખબર છે? આપણે પાપમાં જશું.
આપણા ભૂમિકા અનુસાર યોગ્ય શુભભાવ પુણ્ય કાર્ય થવા જરૂરી છે. સમજાય છે કે નહીં? શ્રદ્ધામાં બેઉ સમાન છે. શ્રદ્ધામાં તો બેઉ સમાન છે. હા, તમને એક ઉદાહરણ આપું છું. આપણે આપણે કશે આપણે ઘરમાંથી બહાર નીકળીએ ને, ઘરમાંથી બહાર તો આપણે ઘણી બધી વસ્તુને બંધ કરવાની હોય, લાઇટ પંખાને પણ બંધ કરવાના હોય અને ઓલા દરવાજાને પણ. હવે સમજો, આપણે પહેલા શું કર્યું ખબર છે? આપણે પહેલા દરવાજાને બંધ કરી દીધો. હવે બોલો, લાઇટ પંખા બંધ કરાશે કેમ નહીં કરાય? અને દરવાજો બંધ થઈ ગયો. એવી રીતે અહીંયા કહે છે કે પહેલા જ પુણ્ય ત્યાગી દેશું ને, સમજાય છે ને? તો જીવ ક્યાં જવાનો છે? તો કે પાપમાં જ જશે. શ્રદ્ધામાં તો બેઉ સમાન છે, પણ પહેલા જશે કોણ ક્રમમાં? તો કે પાપ જશે અને પછી પુણ્ય જશે. અહીંયા શ્રદ્ધામાં તો બેઉ સમાન છે, કારણ કે ત્યાગવા યોગ્ય તો બંને છે. કારણ કે બંને શું કરે છે? સર્વજાનથી બંધનું જ કામ કરે છે. આગળ જઈએ, અહીંયા કાળ અપેક્ષા. જો શ્રદ્ધા અને ચારિત્ર થયું ને, હવે આવી જાઓ કાળ ઉપર. હવે અહીંયા ત્રીજા ગુણસ્થાનનો કાળ કેટલો કેટલો? તો અહીંયા જગન્યને ઉત્કૃષ્ટ કરીએ, મધ્યમ આપણે સમજી લેવાનું. જગન્ય કાળ છે લઘુ અંતર મુહૂર્ત, અને ઉત્કૃષ્ટ કાળ છે એને મોટો અંતર મુહૂર્ત લઈ લો. છે તો બંને અંતર મુહૂર્ત, મિનિમમ અંતર મુહૂર્ત એન્ડ મેક્સિમમ અંતર મુહૂર્ત. મધ્યમના બધા વચ્ચેના બધા ભેદ છે સિમીબેન, બરાબર? મિનિમમ અંતર મુહૂર્ત એન્ડ મેક્સિમમ અંતર મુહૂર્ત. હવે આવી જાઓ વિશેષ અપેક્ષા. વિશેષ અપેક્ષા શું કહે છે? પહેલું જ પોઈન્ટ જુઓ, આપણે કર્યું પરિભાષા, આપણે કર્યું શ્રદ્ધા અપેક્ષા, આપણે કર્યું ચારિત્ર અપેક્ષા. હવે આવી જાઓ કાળ અપેક્ષા થયું, હવે આવી જાઓ વિશેષ અપેક્ષા. પહેલો પોઈન્ટ કહે છે ઇસ ગુણસ્થાન મેં મરણ નહીં હોતા હૈ. શું કીધું? આ ગુણસ્થાનમાં મરણ ના થાય. તમે કહેશો કેટલું સરસ ને. હવે આ જ ગુણસ્થાનમાં રહેવું છે. કેમ પન્નાંટી? કેમ આજ? કારણ કે મરણ નથી થતું, અને આપણે બધાને કયો કોનો ડર છે? મરણનો ડર છે. હને ચંપાંટી રહેવા છે ને આપણે આ ગુણસ્થાનમાં? આવે ત્રીજામાં કેમ નહીં રહેવાય, મારો પ્રશ્ન. દીપાબેન કેમ આમ લોસ થઈ ગયા છો? અહીંયા જ છો ને ગુણસ્થાનમાં, કે ગુણસ્થાન ચીજ થઈ ગયા? ઇસ ગુણસ્થાન મેં મરણ નહીં હોતા હૈ. ઇસ ગુણસ્થાનમાં મરણ નહીં હોતા, મને આ ગુણસ્થાનમાં મરણ ન થાય. અને આ ગુણસ્થાનનો કાળ જ અંતર મુહૂર્તનો છે, સમજાય છે ને? આ ગુણસ્થાનમાં વધારે રહેવું હોય તો રહી ના શકાય. આગળ જઈએ, મારણાંતિક સમુદઘાત બી નહીં હોતા હૈ. ક્યાં નહીં હોતા હૈ? મારણાંતિક સમુદઘાત નહીં હોતા હૈ. અહીં સમુદઘાતનો પ્રકાર છે મારણાંતિક સમુદઘાત. કેવડી સમુદઘાત હોય ને એવું એક મારણાંતિક સમુદઘાત પણ છે. આગળ જઈએ, નયા આયુ કર્મ. એને હું બહુ ડિટેલ કરતી નથી, બીકોઝ અહીંયા આપણે ગુણસ્થાન જોઈએ છે. હા ને, મારણાંતિક સમુદઘાતને આપણે શોર્ટમાં સમજીએ કે કોઈ જીવ ત્રસ નાડીથી બહાર કશે ઉત્પન્ન થવાનો હોય, હા ને, તો એના આત્માના પ્રદેશો જ્યાં ઉત્પન્ન થવાનો છે ને ત્યાં જઈને સ્પર્શ કરીને પાછો આવી જશે. એને કહેવાય, એટલે મરણના અંતર મુહૂર્ત પહેલા, એને કહેવાય મારણાંતિક સમુદઘાત. એવું સમુદઘાત આ ગુણસ્થાનમાં નથી થતું. આગળ જઈએ, નયા આયુ કર્મ બંધ નહીં હોતા હૈ. મરણ થાય તો નવું કર્મ બંધાય ને, આયુ કર્મ. મરણ ઈ નહીં હોતા તો નયા આયુ કર્મ ભી નહીં બનતા હૈ. ત્રણ પોઈન્ટ થયા. ત્રણ પોઈન્ટ કોણ જોઈને બોલશે? ત્રણ પોઈન્ટ જોઈને કોણ બોલશે? હા, ઉષાંતિ પાછળથી. હા, બહુ બઢિયા. નયા આયુ કર્મ બંધ નહીં હોતા. હવે આવી જાઓ ચોથા પોઈન્ટ ઉપર, તીર્થંકર નામ કર્મ કી સત્તા વાલે જીવ ઇસ ગુણસ્થાન મેં નહીં આતે હૈ. જેને તીર્થંકર નામ કર્મની સત્તા હોય એ આ ગુણસ્થાનમાં નહીં આવે, સમજાય છે? જો કરના નિયોગમાં આમ કેમ? તો કે એ પ્રશ્ન ન થાય, બીકોઝ આના સિદ્ધાંતો બધા કેવા છે? અકાટ્ય, એટલે કે કોઈ કોઈથી કટાય એમ નથી, સમજાય છે ને? કોઈથી બાધિત થઈ જાય એમ નથી, કારણ કે આ જેમ છે એમ વસ્તુ સ્વરૂપ જેવું છે એવું નિરૂપણ કરવા વાળો આ અનિયોગ છે. હવે અહીંયા જોઈએ, તીર્થંકર નામ કર્મ વાળા પ્રકૃતિ વાળા પણ આ ત્રીજા ગુણસ્થાનમાં નહીં આવે. ચાર પોઈન્ટ થયા. હવે જો પાંચમો પોઈન્ટ શું કહે છે? એ ગુણસ્થાન મેં શાયોક્ષમિક ભાવ હૈ. બીજા ગુણસ્થાનમાં કયો ભાવ કીધો તો કોઈને યાદ છે? બીજા ગુણસ્થાનમાં કયો ભાવ?
બીજા ગુણસ્થાનમાં કયો ભાવ ઘટિત કર્યો હતો આપણે ગઈકાલે? બીજા ગુણસ્થાનમાં બહુ સરસ પારનામિક ભાવ. કયો ભાવ? કેમ? કોઈ કારણ કહી શકે? આપણે ગઈકાલે કહ્યું હતું કારણ. પારનામિક ભાવ કેમ બીજા ગુણસ્થાનમાં? હા બહુ સરસ દીપાબેન. હા ને, દર્શન મુનિ કર્મ નો ઉદય નથી, ઉદય ઉપશમ સહી સક્ષમ ત્યાં નથી, એટલે એ દર્શન મુનિ ની અપેક્ષાથી બીજા ગુણસ્થાનમાં કયો ભાવ? કારણ કે ત્યાં કયા કર્મ નો ઉદય છે? કોણ કહેશે કયા બીજા ગુણસ્થાનમાં કયા કર્મ નો ઉદય આવ્યો? સાતમાંથી કયા કર્મ નો ઉદય? સાતમાંથી બહુ સરસ, અનંતતાનું બંધી ક્રોધ માન માયા લોભ માંથી કોઈનો એકનો આવ્યો. સાત પ્રકૃતિ કોણ ગણાવશે? સાત પ્રકૃતિ, સાત આપણે ગઈકાલે જોઈતી, સાત કોણ ગણાવશે? હા, અનંતાનુબંધી ક્રોધ માન માયા લો. બહુ સરસ, મિથ્યાત્વ સમ્યક મિથ્યાત્વ ને સમ્યક. પાછળથી કોઈ કહેશે? પાછળથી હા, અમિત આંટી બોલો કે આપ. હા, સાત, સાત પ્રકૃતિ લો પર કોણ છે? ક્રોધ માન માયા લો, વેરી ગુડ. મિથ્યાત્વ સમ્યક મિથ્યાત્વ ઓર ઓર સમ્યક્ત્વ. પાસે કોઈ આપ બોલો કે? રીતા આંટી. હા, રીતા આંટી ની બાજુમાં એક બેન છે આંટી. હા બોલશો, તમને આવડે છે? નહીં આવે? અચ્છા, કોઈ વાંધો નથી, તમે બોલશો રીતા આંટી. હા, બહુ સરસ, સુપર, બરાબર. હા ને, એટલે અહીંયા સાત પ્રકૃતિ આપણે જોઈ. હા ને, આ સાત પ્રકૃતિમાં જ બધો ખેલ ખેલાશે, બીજી હમણાં કોઈ પ્રકૃતિને જોવાની નથી. પાંચ પોઈન્ટ થયા. પાંચ અહીંયા કીધું, હવે જો આ ગુણસ્થાનમાં સાયક્ષમિક ભાવ ઘટિત થશે. આ ગુણસ્થાનમાં સાયક્ષમિક ભાવ કેવી રીતે? અહીંયા કોનો ઉદય છે? જો સયોપક્ષમ, પહેલા તો તમે સયોપક્ષમ લખી નાખો. સયોપક્ષમ એટલે શું? સયોપક્ષમ એટલે ઉદય અને ક્ષય. ઉદય અને ક્ષય, બરાબર ને? ત્રણ વસ્તુ થશે ને, સયોપક્ષમ, ક્ષય, ઉદય અને ઉપશમ. આ ત્રણ અવસ્થાને મળીને જે દશા થાય છે તેને કહેવાય છે સયોપક્ષમ. પાછું બોલીશું, ક્ષય, ઉદય અને ઉપશમ. હવે આ ગુણસ્થાનમાં કોનો ઉદય છે? ત્રીજા ગુણસ્થાનમાં સમ્યક મિથ્યાત્વનો ઉદય. અને બાકીની જે કેટલી પ્રકૃતિ, સાતમાંથી કેટલી છ પ્રકૃતિનો શું છે અહીંયા ખબર છે? છ નો લખી નાખજો, ત્યાં છ નો ઉપશમ છે અને છ પ્રકૃતિનો ઉદ્યાભાવી ક્ષય છે. શું છે? ઉદ્યાભાવી ક્ષય. હમણાં તમને એમ થશે આ ઉદ્યાભાવી ક્ષય શું છે, હમણાં એ નથી સમજવાનું. હમણાં ખાલી એટલું જ સમજો, ક્ષય એટલે કે ઓલો ક્ષય નહીં કે કમ્પ્લીટલી ભયા ગયા, એવો ક્ષય નહીં. ખાલી હમણાં ઉદયનો અભાવ છે એને કહેવાય છે ઉદ્યાભાવી ક્ષય. સમજાઈ ગયું? છ પ્રકૃતિનો શું છે સુજલબેન? ઉપશમ અને ઉદ્યાભાવી. અને એક પ્રકૃતિનો શું છે દીપાબેન? ઉદય. કઈ પ્રકૃતિનો ઉદય? સમ્યક મિથ્યાત્વ. અને કઈ પ્રકૃતિનો ઉપશમ ને ક્ષય, ઉદ્યાભાવી ક્ષય? બાકીની છ પ્રકૃતિનો ઉદય અને ઉદ્યાભાવી ક્ષય. આવી અવસ્થાને શું કહેવાય છે? ક્ષયોપક્ષમ. સિમીબેન પાછું કા બોલું? અને સાત પ્રકૃતિ છે, સાત પ્રકૃતિમાંથી એક પ્રકૃતિનો ઉદય. કઈ પ્રકૃતિનો? બહુ સરસ. અને છ પ્રકૃતિનો શું? ઉપશમ અને ઉદ્યાભાવી. આવી અવસ્થાને શું કહેવાય છે? ક્ષયોપક્ષમ. એટલે ત્રીજા ગુણસ્થાનમાં કયો ભાવ ઘટિત થાય છે? ક્ષયોપક્ષમ ભાવ ઘટિત થાય છે. ઇન્દિરા આંટી લખાયું, શું લખ્યું આપણે? ક્ષયોપક્ષમ લખ્યું, ક્ષય પ્લસ ઉદય પ્લસ ઉપશમ. કર્મમાં કર્મને નથી કરતો જીવ, કારણ કે કર્મની અવસ્થા સ્વતંત્ર છે. અહીંયા જીવના એવા પરિણામ થાય છે કે કર્મમાં ઓટોમેટિક શું થઈ જાય છે? આવી અવસ્થા થઈ જાય. જીવ અને કર્મ વચ્ચે કર્તા કર્મ સંબંધ નથી, પણ જીવ અને કર્મ વચ્ચે કયો સંબંધ છે? નિમિત્ત નૈમિત્તિક સંબંધ. કર્મ શું કરશે? કર્મ ના સંસારમાં રખડાવે છે અને ના સંસારમાંથી આપણને મુક્ત કરે છે. સંસારમાં રખડવું એ જીવના ઉલટા પુરુષાર્થથી રખડે છે, અને સંસારથી મુક્ત થાય છે તો જીવ એના સમ્યક પુરુષાર્થથી શું થાય છે? મુક્ત થાય છે. હું એક ઉદાહરણ આપ્યો છું આમાં હંમેશા. અહીંયા આપણે ઘડિયાળ લઈએ ને, ઘડિયાળ તો ઘડિયાળ કેવી લઈએ આપણે બોલો?
કેવી લઈએ? આપણે આટલા બધા પૈસા કેમ આપીએ છીએ ઘડિયાળના? એની ડિઝાઇન માટે? શેની માટે આપીએ છીએ બોલો? વોટરપ્રૂફ. શેની માટે? વોટરપ્રૂફ. 50 માળથી પણ ઉપર ઓલા સ્વિમિંગ પૂલમાં પડે તો પણ શું ના થાય? શું ના થાય? તો કે બંધ ના પડે. એમ હું પણ કેવો પ્રૂફ છું ખબર છે? હું પણ એક પ્રૂફ છું. હું ઉદય પ્રૂફ છું. ગમે તેવા ઉદય આવશે તો પણ આઈ એમ, હું ક્યારે બંધ પડવાનો? આઈ એમ નેવર અફેક્ટેડ. સમજાય છે ને? કારણ કે હું કેવો પ્રૂફ છું? ઉદય પ્રૂફ છું. સમજાય છે ને? 12માં તો આપણે બધા બહુ આમ હોશિયાર છીએ ને, હને ઘડિયાળ પણ આપણે એવી લેશું. સમજાય છે ને? હને બધા પાસે ડ્રેસ છે, મારી પાસે પણ ડ્રેસ છે. કયો ડ્રેસ? ઉદય પ્રૂફ નો ડ્રેસ. સમજાય છે? ઓલા મચ્છર બહુ કરડતા હોય ને, હમણાં મચ્છરદાની બાંધે છે એટલે યાદ આવ્યું. મચ્છર બહુ કરડતા હોય ને તો શું બાંધી લઈએ? મચ્છરદાની. 12 હોય તો મચ્છર બહુ કરડે, પણ હવે ઓલી મચ્છરદાની બાંધી દીધી અને મચ્છરદાની અંદર હોય કલ્પાબેન, પછી કોઈ ટેન્શન? પછી કોઈ ટેન્શન? ઓલા મચ્છરો બધા ફર્યા કરે આજુબાજુ, પણ હું તો એ મચ્છરદાની અંદર કેવો કેવો સુરક્ષિત, હવે નો ટેન્શન. સમજાય ને? એમ અહીંયા કે છે ગમે તેવા ઉદય આવશે, પણ હું ક્યાં બેસી ગયો? કઈ મચ્છરદાનીમાં? ગાયક રૂપી મચ્છરદાનીમાં બેસી ગયો છે. તો ગમે તેવા ઉદય આવશે, પણ મને હવે કોઈ ટેન્શન નથી. ખ્યાલ આવે છે ને? કારણ કે હવે હું બધાથી કેવો છું? અપ્રભાવિત છું. આગળ જઈએ. જો અહીંયા કયો ભાવ છે? સાયોપ્શમિક ભાવ ઘટિત થાય છે. આગળ જઈએ. અહીંયા ઉદાહરણ આપ્યું છે તો આપણે ઉપર પરિભાષામાં જોયું, ગમન આ ગમન, ગમન આ ગમન ત્રીજા ગુણસ્થાનમાંથી ક્યાં જઈ શકે છે? એની પાસે ખાલી બે બે ઓપ્શન છે. બે બે ક્યાં? ત્રીજામાંથી ચોથામાં જઈ શકે અને ત્રીજામાંથી પહેલામાં આવી શકે. ત્રીજામાંથી બીજામાં, બીજામાં ન આવે. ત્રીજામાંથી યા તો પહેલામાં અને ત્રીજામાંથી યા તો ઉપર જશે તો ચોથામાં. આગળ આગમન. આગમન ક્યાં ક્યાંથી ત્રીજામાં આવી શકે? ક્યાં ક્યાંથી આવશે? જો ઉપરથી ચાલુ કરો. છઠ્ઠામાંથી ત્રીજામાં, પાંચમાંથી અને ચોથામાંથી, અને ક્યાંથી આવી શકે? પાછો પહેલામાંથી પણ. એ કોણ આવશે? પહેલામાંથી ત્રીજામાં કોણ આવશે? એક્ઝેક્ટલી, સાદી મિથ્યા દ્રષ્ટિ. એકચ્યુઅલી એક વખત જેને સમ્યક દર્શન થઈ ગયું છે એ પહેલામાંથી ત્રીજામાં આવી શકશે, ચોથામાંથી પણ ત્રીજામાં, પાંચમાંથી પણ ત્રીજામાં અને છઠ્ઠામાંથી પણ ત્રીજામાં આવી શકે છે. ખ્યાલ આવે છે? ગમનાગમન થયું. કઈ કન્ફ્યુઝન છે? આમ બધા કઈક મારી સામે આમ બ્લેન્ક જોયા કરે છે આમ, એટલે આમ બધા બરાબર છો ને? એમ જરા કહેતા રહેજો. એમ જો અહીંયા આપણું આ ત્રીજું ગુણસ્થાન પૂરું થયું. હવે હા, કયા ગુણસ્થાન? છઠ્ઠું ગુણસ્થાન. છઠ્ઠા ગુણસ્થાન વાળા બધા મુનિરાજ આવશે. આપણે છઠ્ઠું ગુણસ્થાન આવશે ને, મુનિરાજ નું ગુણસ્થાન છઠ્ઠા થી લઈને. પ્રશ્ન બીજો છે? અચ્છા. સત્તાવાળા આવી શકે ને? કે સત્તાવાળાની સત્તામાં બધો સાયક સમ્યક દ્રષ્ટિની તો વાત જ નથી. કોઈ સત્તામાં સાયક સમ્યક દ્રષ્ટિ છે એમની તો વાત જ નથી. એ તો પડશે જ નહીં. ક્યાં નહીં આવે? ત્રીજામાં નહીં આવે. ત્રીજામાં નહીં આવે. કારણ કે ચોથાથી નીચે નહીં જાય. કારણ કે એને સાત પ્રકૃતિનો મૂળમાંથી શું કર્યો છે? ક્ષય કર્યો છે. હવે વાત અહીંયા બે બે જીવોની છે, ઓપ્શમિક અને સાયોપ્શમિક વાળાની. ઓપ્શમિક વાળાએ સાતને દબાવી છે, તો છઠ્ઠાવાળામાં, છઠ્ઠા ગુણસ્થાનમાં પણ કોઈ મુનિરાજ છે, એને સાત પ્રકૃતિને દબાવી છે. સાતને હમણાં તો ખાલી સાતને, સાત ઉપર જ કોન્સન્ટ્રેટ કરો. મેં કીધું તું ને, બાકીની બધી હમણાં સાઈડ પર મૂકી દો. કારણ કે બાકીનો પુરુષાર્થ હમણાં બીજી પ્રકૃતિમાં કાંઈ નહીં થાય. હમણાં એ બધો શ્રેણીમાં થશે. હવે એ છઠ્ઠા ગુણસ્થાન વાળા મુનિરાજે સાતને દબાવી છે, એમાંથી એને કયો ઉદય આવ્યો? કયો ઉદય આવ્યો? સમ્યક મિથ્યાત્વનો ઉદય આવ્યો. તો સીધા છઠ્ઠામાંથી ક્યાં જશે? ત્રીજામાં જશે. સમજાય છે ને? અને સાયોપ્શમિક વાળાને પણ હને, કારણ કે સાયોપ્શમિક સમ્યક્તને એકચ્યુઅલી તો ઉદય કોનો છે ખબર છે? ઉદય કઈ પ્રકૃતિનો છે? કોણ બોલશે? બહુ સરસ. સમ્યક પ્રકૃતિનો ઉદય છે,
પણ એની સત્તામાં શું પડી છે, કઈ પ્રકૃતિ પડી છે? સમ્યક મિથ્યાત્વ. તો સમ્યક મિથ્યાત્વ નો એને પણ ઉદય આવ્યો તો એ છઠ્ઠા માંથી ક્યાં જશે? ત્રીજામાં જશે. સમજાય છે ને? એવી રીતે છઠ્ઠા માંથી ત્રીજામાં, પાંચમા માંથી પણ ત્રીજામાં, અને ચોથા માંથી પણ ક્યાં જઈ શકે છે? જીવ ત્રીજામાં આવી શકે છે. ત્રીજા માટે એક જ કન્ડિશન છે, કઈ પ્રકૃતિનો ઉદય આવવો જોઈએ? સમ્યક મિથ્યાત્વ પ્રકૃતિનો ઉદય આવવો જોઈએ. એ પ્રકૃતિનો ઉદય આવ્યો તો એ સીધો ત્રીજા ગુણસ્થાનમાં જશે. બીજા ગુણસ્થાન માટે કઈ પ્રકૃતિનો ઉદય આવવો જોઈએ? અનંતાનુબંધી ક્રોધ માન માયા લોભ માંથી કોઈ એકનો. મિથ્યાત્વનો ઉદય આવ્યો તો કયા ગુણસ્થાનમાં? સમજાય છે? આટલું ક્લિયર? બરાબર. હમણાં સુધી કેટલી પ્રકૃતિને જ ખાલી જોવાની છે આપણે? કેટલી પ્રકૃતિ? સાતને જોવાની છે. સાતના એક વાર નામ બોલીએ છું. અનંતાનુબંધી ચાર, મિથ્યાત્વ, સમ્યક મિથ્યાત્વ અને સમ્યક પ્રકૃતિ. સમજાય છે? ત્રણ ગુણસ્થાનની હમણાં સુધી આપણે શું કરી? ચર્ચા કરી. અને કાલથી આપણે કયું ગુણસ્થાન ચાલુ કરવાનું છે? બહુ ઇમ્પોર્ટન્ટ ગુણસ્થાન છે, જ્ઞાનીનું ગુણસ્થાન છે, સાધક જીવનું ગુણસ્થાન છે. બીજી ભાષામાં કહીએ તો અંતરાત્માનું ગુણસ્થાન છે. અને હજી બીજી રીતે કહીએ તો ભગવાનના લઘુનંદન થઈ ગયા છે એ જીવોનું ગુણસ્થાન છે. એ જીવોની દશા કેવી અદભુત છે! આપણા જેવા 12માં સહયોગ હોવા છતાં પણ અંદરથી જોઈએ તો શું થઈ ગયું છે બોલો? અંદરથી જોઈએ તો જમીન આસમાનનો અંતર પડી ગયો છે. બહારથી જોઈએ તો, પાછી જોઈએ તો બધું સમાન છે, પણ અંદરથી જોઈએ તો જબરદસ્ત પરિવર્તન થઈ ગયો છે. હને ખ્યાલ આવે છે ને? એવો જે અભિપ્રાયનો પલટો થઈ ગયો છે. સમજાય છે ને? પેન્સીબેનની ભાષામાં કહીએ તો પકડ પકડમાં અંતર છે. હને કે છે ને, ઓલી બિલાડી એના બચ્ચાને પકડે અને ઉંદરને કેમ પકડે બોલો? અને એકદમ કઠિનાઈથી પકડે. અને બિલાડીને એના બચ્ચાને કેમ પકડે? સરોરાણી નરમાશથી પકડે. એમ જ્ઞાનીને પણ રાગ છે, અજ્ઞાનીને પણ રાગ છે, પણ અજ્ઞાનીને રાગમાં શું છે? એકત્વ બુદ્ધિ છે, અને જ્ઞાનીને એ રાગમાં એકત્વ બુદ્ધિ નથી. કારણ કે જ્ઞાની તો એ રાગના શું છે જાણનાર છે. એવા જ્ઞાનીઓનું સ્વરૂપ, જ્ઞાનીઓની પાત્રતા, કે જ્ઞાની થવા પહેલા પાત્રતા કેવી હોવી જોઈએ? આપણે કાલે ત્રણ દશાની વાત કરીશું. કાલે ત્રણ દશાની, જ્ઞાની થવાની પહેલા એના જીવનમાં પાત્રતા કેવી હોય. કારણ કે પાત્રતા બહુ ઇમ્પોર્ટન્ટ છે. પાત્રતા વગર કે જેને કૃપાળુ છે, પાત્ર વિના વસ્તુ ના રહે. બેજી શુદ્ધિના પ્રોગ્રામ પંચ કલ્યાણ પહેલા સૌથી પહેલા આપણે કયો પ્રોગ્રામ કરી બોલો? અને સ્ત્રીઓ એ વખતે શું કરી શકે છે? એ બેજીને સ્પર્શ કરી શકે છે. એ બેજીને આપણે શું કરીએ છીએ? શુદ્ધ જલથી આપણે સાફ કરીએ છીએ. કેમ સાફ કરીએ છીએ? કારણ કે એ બેજી ઉપર કોણ બિરાજમાન થવાના છે બોલો? ત્રણ લોકના નાથ બિરાજમાન થવાના છે. એમ અહીંયા આ પર્યાયમાં કોણ બિરાજમાન થવાનું છે? અને ઓલા ત્રણ લોકના નાથ કરતા પણ કહીએ તો આ જાયક પરમાત્મા મહાન છે, અને જાયક પરમાત્મા બિરાજમાન થવાના છે તો પરિણામોમાં કેટલી સરળતા, કેટલી નિર્મળતા, કેટલી વિશુદ્ધતા હશે એ પાત્રતાનું સ્વરૂપ. અને પાત્રતા થયા પછી એ કેવી રીતે અહીંયા નિર્વિકલ્પ દશાને પ્રાપ્ત કરે છે, અને નિર્વિકલ્પ દશા પછી સવિકલ્પતામાં આવે છે, તો સવિકલ્પતામાં પણ એ જ્ઞાનીનું સ્વરૂપ કેવું હોય છે, દશા કેવી હોય છે, અને જીવન કેવું હોય છે, કેવી રીતે જીવે છે એનું આખું સ્વરૂપ આપણે કાલના સ્વાધ્યાયમાં જોશું. ચોથું ગુણસ્થાનનું સ્વરૂપ. ગુણસ્થાન આપણે એની માટે લીધું છે કે આપણે પણ ગુણસ્થાનને પાર કરવાના છીએ ને. એટલે ગુણસ્થાનને પાર કરવાના છે, જે માર્ગથી આપણે જવાના છીએ એ માર્ગને આપણે જાણવો પડશે કે નહીં? હને આપણે અહીંયાથી કશે બીજે જઈએ હને તો આપણે શું કરીએ છે? આપણે બધું બરાબર જાણીએ છીએ કે નહીં? હને તો આપણે ક્યાં જવાનું છે? આપણે તો સીધા લઈ જવાનું છે. હને અને સીધા લઈ જવાની પહેલા કઈ દશા આવશે? મુનિ દશા આવશે. ચોથું પાંચમું આવશે
તો એ બધાનું સ્વરૂપ સમજશું તો આપણને એ વખતે પુરુષાર્થ કરવાનો શું આવશે આપણને? તો કે પ્રેરણા મળશે અને આપણે પણ કશે અટકીએ નહીં અને આપણે પણ ગુણસ્થાનને પાર કરીને કઈ દશાને પ્રાપ્ત કરી લેશું? ગુણસ્થાન આ સ્થિત દશાને પ્રાપ્ત કરી લેશું. એની માટે આપણે શું કરીએ છીએ? આ ગુણસ્થાનનું સ્વરૂપ ભણીએ છીએ. આપણે કાલના સ્વાધ્યાયમાં ચોથા ગુણસ્થાનનું સ્વરૂપ જોશું. અહીં જ આપણે સ્વાધ્યાય પૂરો કરીએ.